હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું બિરયાની ભૂલાવી દે તેવો ઠંડી માટે ગરમા ગરમ આલુ મટર પુલાવ। તો એકદમ ઝડપથી આપણે ફક્ત 15 જ મિનિટમાં કુકરમાં આ પુલાવ બનાવીશું અને ખાવામાં બહુ ટેસ્ટી એવો લાગશે। તમે આ પુલાવને એમનેમ કે પછી ગુજરાતી કઢી સાથે પણ સર્વ કરી શકો છો। ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો પુલાવ બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો પ્રેશર કુકરમાં 2 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરીશું। અહીંયા ઘીની જગ્યાએ તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો, પણ કોઈ પણ પુલાવ બનાવતી વખતે તમે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ કરશો તો પુલાવ વધારે સ્વાદિષ્ટ લાગશે। ઘી એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું, 1 તમાલપત્ર ઉમેરીશું, તો મોટું હોય તો 1 અને નાનું હોય તો 2 તમાલપત્ર, 1 તજનો ટુકડો, 3 થી 4 લવિંગ ઉમેરીશું, 5 થી 6 જેટલા કાળા મરી ઉમેરીશું અને હવે બધા જ મસાલાને આપણે 10 થી 15 મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ પર સાતળીશું અને સતળાઈ જાય એટલે આપણે જીરાનો હલકો કલર બદલાવા દઈશું। જીરાનો હલકો કલર બદલાઈ જાય એટલે હવે તેમાં 1 બાઉલ લાંબી સ્લાઇસમાં કટ કરેલી ડુંગળી ઉમેરીશું, મિક્સ કરીશું સારી રીતે અને ડુંગળીનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું। તો ડુંગળીને મેં 2 મિનિટ માટે સાતળી લીધી છે અને આપણી ડુંગળીનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે। તો હવે તેમાં 1 ટેબલસ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું, મિક્સ કરીશું અને પેસ્ટને પણ આપણે 1 થી 2 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું। આદુ અને લસણ સારી રીતે સતળાઈ જાય એટલે હવે તેમાં 1.5 ટામેટું લઈને તેની આ રીતે એકદમ પતલી સ્લાઇસમાં કટ કરીને ઉમેરીશું। સાથે તેમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરીશું, મિક્સ કરીશું અને ટામેટા હલકા સોફ્ટ થાય ત્યાં સુધી તેને પણ સાતળીશું। તો અહીંયા ટામેટાને પણ મેં 2 મિનિટ માટે સાતળી લીધા છે અને આપણા ટામેટા પણ હલકા સોફ્ટ થઈ ગયા છે। તો હવે તેમાં 3/4 કપ જેટલા કાચા વટાણા ઉમેરીશું, સાથે તેમાં 1.5 કપ બટેકાના આ રીતે થોડાક મોટા ટુકડા કરીને ઉમેરીશું। અહીંયા તમે તમારી પસંદ પ્રમાણે બટાકા કે પછી વટાણાનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકો છો। મિક્સ કરીશું અને વટાણા અને બટાકાને પણ આપણે આ જ રીતે ખુલ્લું 2 મિનિટ માટે સાતળીશું। તો આ રીતે આપણે પહેલાં વેજીટેબલ્સને ખુલ્લા આ રીતે થોડી સેકન્ડો માટે સાતળીશું એટલે આપણા ચોખા નાખ્યા પછી વેજીટેબલ્સ એકદમ ઝડપથી કૂક થઈ જશે। વટાણા અને બટાકા સતળાઈ જાય એટલે હવે તેમાં મસાલા કરી લઈશું। તો 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું કે પછી મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો। 2 ટીસ્પૂન પાવભાજી મસાલો ઉમેરીશું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું, મિક્સ કરી દઈશું અને બધા મસાલાને પણ આપણે 1 મિનિટ માટે સાતળીશું। તો આપણા બધા જ મસાલા પણ એકદમ સારી રીતે સતળાઈ ગયા છે। હવે તેમાં ચોખા ઉમેરીશું। તો અહીંયા મેં 3/4 કપ જેટલા બાસમતી ચોખા લઈને તેને 2 થી 3 વાર સારી રીતે વોશ કરી લીધા છે। તો આજે આ પુલાવ બનાવવામાં આપણે ચોખાને વધારે સમય માટે પલાળીને નથી રાખવાના, આ રીતે ડાયરેક્ટ જ તેને 2 થી 3 વાર સારી રીતે ધોઈને આપણે ડાયરેક્ટ કુકરમાં ઉમેરીશું, મિક્સ કરીશું સારી રીતે। થઈ જાય એટલે હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। તો પહેલાં આપણે થોડુંક મીઠું ઉમેરેલું છે તો ધ્યાનથી ઉમેરીશું અને હવે ઉપરથી અડધા લીંબુનો રસ ઉમેરીશું। તો લીંબુ ઉમેરવાથી આપણો પુલાવ એકદમ સરસ છૂટો છૂટો બનશે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી એવો લાગશે। અને હવે તેમાં પાણી ઉમેરીશું। તો જે કપથી આપણે ચોખા લીધા હતા એ જ કપથી 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું। તો અહીંયા જો તમારી પાસે મેઝરિંગ કપ ના હોય તો તમે જે વાટકીથી ચોખાનું માપ લેતા હોય એ જ વાટકીથી તમારે પાણી લેવાનું છે। તો અહીંયા મેં ટોટલી 1.5 કપ જેટલું પાણી લઈ લીધું છે। બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું અને હવે ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર 2 વિસલ કરીશું। વિસલ થઈ જાય એટલે પ્રેશર કુકરનું પ્રેશર પૂરું થવા દઈશું અને ઢાંકણ ખોલીને આપણે પુલાવને ચેક કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો આપણો પુલાવ બનીને તૈયાર થયો છે। તો હવે તેને એકદમ હળવા હાથેથી આપણે મિક્સ કરીશું। તો આ પુલાવને તમારે થોડી વાર માટે ઠંડો થવા દેવાનો અને ત્યાર પછી સર્વ કરવાનો। એકદમ છૂટો છૂટો પુલાવ બનીને તૈયાર થશે। ત્યાં તમે જોઈ શકો છો એકદમ છૂટો અને એકદમ પરફેક્ટ એવો આપણો પુલાવ બનીને તૈયાર થયો છે। તો
તો આ ગરમા ગરમ પુલાવને તમે કોઈ પણ રાયતા સાથે કે પછી ગુજરાતી ખાટી મીઠી કઢી સાથે પણ સર્વ કરી શકો છો. ખાવામાં બહુ ટેસ્ટી એવો લાગશે અને એકદમ ઝડપથી બની પણ જાય છે. તો એકવાર તમે આ રીતે આલુ મટર પુલાવની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.